હાય ફ્રેન્ડ્સ, તો હું છુઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માટે એકદમ સિમ્પલ રેસીપી બનાવી છે પરાઠા. અને એ પણ એટલા માટે કે એ લોકોને ઇઝી રહે, કારણ કે અબ્રોડ જે સ્ટુડન્ટ રહે છે એમને પાસે ટાઈમ હોતો નથી. સ્ટડી હોય છે, સાથે સાથે જોબ બી હોય છે અને કુકિંગ બી હોય છે. તો એટલા માટે એકદમ ઇઝી રહે અને રોટલીના લોટમાંથી જ તમે પરાઠા બનાવી શકો. એકદમ સિમ્પલ સોબર રેસીપી છે, ઝાઝા ઇન્ગ્રેડિયન્ટ્સ બિલકુલ નથી. તો એકદમ સરસ રેસીપી છે. તમારા સુધી જો મારો વિડીયો પહોંચ્યો હોય તો એક પ્યારી એવી કોમેન્ટ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, કારણ કે સ્ટુડન્ટ માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે. તો સ્ટુડન્ટ કોઈ બી મારો વિડીયો જોવે તો શેર કરી દેજો, અને ચેનલ પર નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. જુઓ, એકદમ સરસ પરાઠા એકદમ નરમ નરમ બને છે અને એકદમ રોટલીના લોટમાંથી ફટાફટ બની જાય છે. તો રોટલીનો લોટ એકદમ સરસ નરમ બાંધવાનો છે. કૂણવાયેલો પૂરો લોટ હોવો જોઈએ, અને જ્યારે એકદમ સરસ કૂણવાઈ ગયેલો લોટ હશે તો પરાઠા એકદમ સરસ બની જશે. તો હવે આટલા લોટમાંથી આપણે 5 કે 6 પરાઠા બનાવી દઈશું. તો પહેલાં તો આ લોટને એકદમ સરસ કૂણવી લીધો છે અને ત્યાર પછી આપણે એના લુવા બનાવી લઈશું. તો એકદમ કોઈ પણ ઓવલ સાઇઝના તમારે લુવા બનાવવાના છે ને ત્યાર પછી આના પરાઠા આપણે વણી લઈશું. એકદમ સિમ્પલ સોબર રેસીપી છે, અને જો બનાવશો ને એકવાર સ્ટુડન્ટ તો ખાસ જ્યારે પણ ખાશો તો એમ થશે કે ના, રોજે આ પરાઠા જ બનાવવા છે, એવા સરસ બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે આ લુવા બનાવી લઈશું અને આ પરાઠાને વણી દઈશું. હવે આ ટાઈમે તમારે શું કરવાનું કે આજે આપણે લોઢી મૂકેલી છે ગેસ પર, એને બિલકુલ ગેસ ઓન નથી કરવાનો, કારણ કે તમારે લોકોને વણતા વાર લાગે છે. એટલા માટે મમલોક હોય છે એ આ રીતે વણી પણ શકે છે ને સાથે સાથે શેકી પણ શકે છે. પણ તમારે 2 પરાઠા અગાઉ જ વણી દેવાના છે ને ત્યાર પછી આ તમારે જે લોઢી છે એને આપણે ગરમ કરી દઈશું. તો આ રીતે લોટમાં, કારણ કે લોટ એકદમ નરમ છે, તો ઘઉંનો લોટ છે ને એકદમ નરમ છે તો ઢીલો હશે. તો એટલા માટે તમારે લોટ લેવાનો છે સૂકા લોટની અંદર, ઘઉંના સૂકા લોટની અંદર, અને પૂરી રીતે રગદોળી દેવાનું છે. અને આ રીતે મોટી રોટલી, એકદમ પતલી એવી મોટી રોટલી વણી દેવાની છે. અને ત્યાર પછી આ રીતે એમાં ઘી લગાવી દેવાનું છે. અને ઘી અહીંયા ગરમ થયેલું બિલકુલ ન હોવું જોઈએ, આ રીતનું ઘી હોવું જોઈએ. ઘી એડ કરી દઈશું. ઉપરથી નમક, ધાણા જીરું ને મરચું, બીજું કંઈ પણ મસાલો આની અંદર એડ કરવાનો નથી. એકદમ સિમ્પલ સોબર પરાઠા બને છે, પણ ખાઓ ત્યારે ખબર પડે કે ના, આંટીએ કીધું એ રીતે આપણે રોજે આ પરોઠા બનાવીને જ ખાશું. તો એટલા સરસ આ પરાઠા બને છે. એકવાર બનાવશો તો ફરીને પાછા જરૂરથી બનાવશો. અને એકદમ નરમ બને છે. બહાર કશે જવાનું હોય તો સાથે પણ લઈ જઈ શકો છો. તો આ રીતે આપણે આ પરાઠાને વણી લીધું છે અને આ રીતે મસાલો પણ કરી લીધો છે. હવે આનું પોકેટ બનાવવાનું છે. તો કઈ રીતે? તો એક સાઈડથી આપણે અર્ધાકારમાં આ રીતે પલટાવી દઈશું ને ઉપર બીજું પણ ચડાવી દઈશું, ને તમારા હાથ પર જે પણ મસાલો લાગેલો છે આ રીતે પરાઠા પર ચીપકાવી દઈશું અને બિલકુલ આને ચોરસ પોકેટ બનાવી દઈશું. જોઈ શકો છો આ રીતે આનું પોકેટ બનશે. અને જેટલા પણ પડ બન્યા છે એ બધા જ પડ જ્યારે આ પરાઠું શેકાશે ને ત્યારે બધા પર અલગ પડી જશે. હવે આ રીતે પાછો આપણે સૂકો લોટ ભભરાવી દેવાનો છે, કારણ કે રોટલીનો લોટ એકદમ નરમ છે તો ઉપરથી આ લોટ પણ વધારે જોશે. હવે આને એકદમ કોર્નર કોર્નર, મતલબ એકદમ જે ખૂણો છે ખૂણે ખૂણો વણશો એટલે એકદમ ચક્કોર બની જશે. અને ના ફાવે તો ટેડું મેળું પણ ચાલે, પણ એકદમ સરસ બને છે ને નરમ બને છે. સવારના નાસ્તામાં પણ તમારે ચાલશે ને સાથે લઈ જવામાં પણ ચાલશે. એકદમ જલ્દી ખરાબ પણ નથી થતા અને એકદમ આસાનીથી ઇઝી રીતે તમે બનાવી શકો છો અને ઓછા ટાઈમમાં બની જાય છે. તો તમારે તવી ત્યારે જ ગરમ કરવાની છે કે જ્યારે તમે 1 થી 2 પીસ વણી લો, કારણ કે સાથે સાથે વણશો અને સાથે સાથે શેકશો તો એ તમને નહીં ફાવે. એટલા માટે આ રીતે 2 થી 3 તમે વણી લો અને ત્યાર પછી તમારે આ તવીને ગરમ કરવાની છે. ગરમ કરેલી તવી પર તમે બટર હોય, તમે લોકો બટર ખાતા હોય તો બટર લગાવી શકો, અને ઘી હોય તો ઘી. આગળ પરાઠામાં આપણે જેમ ઘી લગાવ્યું એની જગ્યાએ તમે બટર પણ ઉપયોગ કરી શકો. અને હા, ચીઝ ખાવી હોય તો ચીઝ પણ ખમણીને એડ કરી શકો અને સાથે આ રીતે પોકેટ બનાવીને વણી શકો. એકદમ સરસ પરાઠા બને છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ તમારા માટે ખાસ આ રેસીપી છે, કારણ કે તમારી પાસે ટાઈમ બહુ ઓછો હોય છે, સ્ટડી સાથે સાથે જોબની સાથે સાથે કુકિંગ. તો એટલા માટે ફટાફટ બની જાય અને સાથે લઈ પણ જઈ શકો. કશે જાઓ તો સાથે લઈ પણ જઈ શકો એવા પરાઠા બને છે. આ રીતે એને અલટાવતા પલટાવતા, મતલબ ઘી હોય તો ઘી અને બટર હોય તો બટર, કંઈ બી આની પર લગાવતા જવાનું અને આ રીતે ધીમે ધીમે પલટાવતા જવાનું. વિડીયો થોડો સ્પીડમાં છે, તમને વધારે સ્પીડમાં દેખાય છે કે ફટાફટ પલટાવું છું, પણ ના, એવું નથી. એકદમ
મીડિયમ ફ્લેમ પર ધીમે ધીમે આને પલટાવતા રહેવાનું છે અને શેકતું રહેવાનું છે. એકદમ ગરમ છે એટલે બધા પડ તો હું અલગ નથી કરી શકતી, પણ તમે બનાવશો અને જોશો તો જ્યારે આ પરાઠું બની જશે, ઠરી જશે, તો બધા જ પડ જેટલા પોકેટની અંદર તમે પડ બનાવી અને બધા જ એકદમ ખુલી જશે અને નરમ તો એકદમ સરસ થશે. તો આ રીતે આપણે બીજા પણ પરાઠા બનાવી દઈશું. તો સિમ્પલ રેસીપી છે, કારણ કે તમારા માટે ખાસ મેં શેર કરી છે સ્ટુડન્ટ માટે. તો જો જોતા હોય તો શેર કરી દેજો તમે પણ, અને મારી ચેનલ પર એક પ્યારી સી કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મને ખબર પડે કે હા, સ્ટુડન્ટ સુધી મારો વિડીયો પહોંચ્યો છે, અને જેથી કરીને હું ફરી પાછો તમારા માટે કોઈ એવી રેસીપી લાવું કે એકદમ સિમ્પલ, સોબર ને ઇઝી રીતે તમે બનાવી શકો. હવે આ રીતે પોકેટ બનાવી દઈશું. હાથ પણ લાગેલો મસાલો આ રીતે આપણે ચિપકાવી દઈશું અને પોકેટને વણી લઈશું. હવે વણવાનું જો તમને ના ફાવે તો કોઈ બી ટેળું બેળું ચાલે, પણ આ રીતે લોટ એકદમ લગાવી દઈશું અને કોર્નર મતલબ જે આ ચોરસનો જે ખૂણો દેખાય છે, ખૂણે ખૂણે તમારે વેલણ લગાવવાનું છે. આ ખૂણે ખૂણે વેલણ મારશો ને એટલે એકદમ ચકોરમાં બની જશે. તો આ રીતે આપણે બધા પરાઠા બનાવી લઈશું, અને આમાં ચીઝ પણ ખમણીને એડ કરી શકો, પણ બારીક ખમણવાનું છે. અને કેબીજ હોય તો કેબીજ પણ કાચી પાકી સાતળી અને કેબીજ પણ આની અંદર ભરી શકો. પનીર પણ ભરી શકો, અલગથી કંઈ પણ કરી શકો, પણ સિમ્પલ રેસીપી તમને એટલા માટે બનાવી છે કે તમારી પાસે ટાઈમ હોતો નથી, તો સવારના નાસ્તામાં પણ એકદમ ફટાફટ બની જાય અને સાથે પણ લઈ જઈ શકો. એટલા માટે આ તમને સિમ્પલ રેસીપી બતાવી છે. આગળ જો તમારી ઈચ્છા હશે, તમારી કોમેન્ટ મળશે, તો આગળ આ રીતે આપણે બીજા પરાઠા પણ બતાવી દઈશું. તો મતલબ મેં જે કહ્યા પનીરવાળા, ચીઝવાળા, કેબીજવાળા, આવા કોઈ પણ પરાઠાની રેસીપી જોઈ હોય, જો એકદમ સિમ્પલ રીતે મારી મેથડથી હું બતાવીશ, જો જોઈ હોય તો જરા કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આગળ હું એ રેસીપી શેર કરું. અને હા, તમે લોકો બટર વધારે ખાઓ છો તો બટર લગાવી શકો, અથવા મેં કહ્યું એમ ઘી. અને ઘી ને બટર બંનેમાંથી એક પણ ન લગાવવું હોય તો ઓઇલ, મતલબ કોઈ સારું એવું તેલ હોય એ પણ લગાવી શકો પરાઠા ઉપર. તેલમાં પણ પરાઠા ખૂબ જ ટેસ્ટી લાગે છે, પણ બટર ને ઘી થોડું હેલ્ધી હોય છે, એટલા માટે બટર ને ઘી વધારે આપણે લગાવીએ છીએ. પણ કંઈ પણ તળમાંથી કંઈ પણ વસ્તુ તમે લગાવી શકો ને આ રીતે પલટાવીને શેકી શકો. પણ જે ટેમ્પરેચર છે આપણે ગેસનું, એ એકદમ મીડિયમથી લોની વચ્ચે રાખવું, જેથી કરીને એકદમ સરસ શેકાઈ જાય અને બળે નહીં, એ ખાસ ધ્યાન રાખવું. તો ફરી પાછા મળતા રહીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. ટેક કેર. થેન્ક યુ ફોર વોચિંગ.